હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું પાણીપુરીનું પાણી. જે આપણે ફુદીનાવાળું તીખું પાણી બનાવતા હોય છે એ બનાવીશું, પણ આજે આપણે કાળી દ્રાક્ષમાંથી બનાવીશું. તો અત્યારે એક મિક્સર જારની અંદર મેં 1 કપ કોથમીર લઈ લીધી છે અને ફુદીનો લેવાનો છે 1 કપ. હવે આની અંદર આપણે એક મોટો ટુકડો આદુનો છે એ લઈ લીધો છે. ત્યાર પછી આ મેં 3 મરચાં લીધા છે, 3 થી 4. તીખાશ તમને ગમે એટલું તીખું, તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે મરચાં લેવાના. બહુ તીખું કરવું હોય તો જે સુરતી મરચી આવે એ લઈ લેવાની. હવે આની અંદર મીઠું લીધું છે અડધી ચમચી, અને આપણે અડધા લીંબુનો રસ લઈએ છીએ. લીંબુ લેવાથી આ છે એ આનો કલર સરસ આવશે, ગ્રીન. હવે આને પીસી લેવાનું છે. તો આ અધકચરું પીસાઈ ગયું છે. હવે આમાં થોડું પાણી નાખી અને આને એકદમ સરસ પીસી લેવાની છે. પહેલેથી પાણી નાખશું તો આપણું આદું છે એ સરસ નહીં પીસાય, એટલા માટે. જો આ સરસ પીસાઈ ગઈ છે. હવે આપણે એક જે બાઉલ છે જેમાં આપણે પાણી બનાવવાનું છે એની અંદર જ આપણે આ ચટણી બધી લઈ લઈએ છીએ. આ જે પેસ્ટ આપણે બનાવી છે એ લઈ લેશું. આની અંદર જ આપણે જે મિક્સર જાર લીધું એમાં જ આપણે પાણી એડ કરી અને એમાંથી બધું જ છે આની અંદર જે વાટેલી પેસ્ટ એમાં ચોટેલી છે એ જ આપણે આની અંદર કાઢી અને એમાંથી રિન્સ કરી લેશું. પાણી લઈ લેવાનું છે. અને હવે એ જ ફરીથી મિક્સર જારની અંદર આપણે જે કાળી દ્રાક્ષ આવે છે એ લીધી છે. જે મીઠી સરસ કાળી દ્રાક્ષ આવે છે આ રીતની મોટી, એ લેવાની છે. બહુ ખાટી ના હોય એવી લેવાની છે. ખાટી મીઠી હોય તો સરસ લાગશે, અથવા તમારી પાસે જે હોય એ લઈ શકો છો તમે. એક મોટો વાટકો મેં, એટલે કે 1 કપ જેટલી કાળી દ્રાક્ષ લીધી છે અને એને પણ સરસ આ રીતે પીસી લીધી છે. આને ગાળવી ના હોય તો ચાલશે, તમને એની સ્કિન છે અમુક ચંક્સ આવશે, જો ગમે તો એમ રાખી શકો છો. અને અત્યારે આપણે એને ગાળીને લઈ લઈએ છીએ, એટલા માટે આ રીતે મેં એક ગળણી લીધી છે અને એની અંદર આ બધો જ જે આપણે કાળી દ્રાક્ષ છે પીસીને રાખી એને એક વખત ગળણીમાંથી પાસ કરી લેવાનું છે, એટલે એના જે એની સ્કિનનો જે ભાગ હોય એ રહી જાય. હવે આપણો આ કાળી દ્રાક્ષનો જે દ્રાક્ષની છાલ છે એ રહી ગઈ છે અને બાકીનું ગાળી લીધું છે આપણે. અને એમાં આપણે હજી પાણી લઈ લઈએ છીએ. આની અંદર ઠંડુ પાણી જ લેવાનું છે. અને હજી આ બાકીના આપણે બરફ એડ કરીએ છીએ. અત્યારે પાણી જેમ ઠંડુ હશે એમ ખાવાની મજા આવશે. હવે આની અંદર આપણે સંચળ લેવાનું છે. હવે જેટલું જોઈએ એમાં એટલું સંચળ જ લેવાનું, મીઠું નહીં લેવાનું. ત્યાર પછી આપણે આની અંદર ચાટ મસાલો જે આપણો આવે છે 1 ચમચી ચાટ મસાલો લીધો છે. આ પાણી એકદમ ચટપટું બનાવવાનું છે અને દ્રાક્ષના લીધે પણ એનો એકદમ અલગ જ ટેસ્ટ આવશે. અને હવે અડધા લીંબુનો રસ લેવાનો છે. પહેલાં આપણે અડધા લીંબુનો રસ લીધો હતો ને અત્યારે ફરીથી અડધા લીંબુનો રસ લેવાનો છે. તમારે ખટાશ ચેક કરી લેવાની. અત્યારે આ મોટા લીંબુ હતા એટલે મારા આટલું ઇનફ છે. હવે એમાં થોડું કોથમીર લેવાની છે. 1 ચમચી જેટલી બારીક કાપેલી કોથમીર, 1 ચમચી જેટલો બારીક કાપેલો ફુદીનો અને 1 ચમચી જે મીડિયમ તીખા મરચાં લેવાના છે. આ પાણી એટલું મસ્ત લાગે છે ને કે તમે બહાર ખાતા હોય ને એવો જ એનો ટેસ્ટ આવશે. અને એ પાણી ભૂલી જશો તમે, એટલો મસ્ત આ પાણીનો ટેસ્ટ આવશે. અત્યારે સિઝનમાં આપણે દ્રાક્ષને સરસ આવે છે, તો તમે આ રીતે દ્રાક્ષમાંથી એક વખત પાણી બનાવજો અને બાળકો પણ ખાઈ લેશે. આ એમને એમ ખાવા કરતાં પાણીપુરી સાથે કરતાં પાણી જ એમને એમ પીવાઈ જશે, એટલું ટેસ્ટી આ પાણી લાગે છે. હવે એક વખત બધું જ સરસ મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો આ પાણીનો જો કલર છે એ આ રીતે લાગે છે. હવે આપણે
પૂરી લીધી છે અને એમાં હું સર્વ કરીને તમે બતાવું છું કોને કોને પાણીપુરી બહુ જ ભાવે છે. તો આ દ્રાક્ષની સિઝન અત્યારે શરૂઆત જ છે, ત્યાં બનાવી દો તમે પણ. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.